नमो अरियंताणम नमो सिद्धाणम नमो आयर्याणम नमो वज्रायाणम नमो लोहे सव्वसाऊणम ऐशो पंच नमकारो सव्व पावपनाशनो मंगलानं च सव्वेशिं परमं वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। प्रवचन नो विषय छे प्रश्न पूछे गौतम गंधर्व उत्तर आपे वीर तीर्थंकर। कोई अज्ञात अने अनामी करता ए बनावेलो 64 गाथानो 48 प्रश्नों अने उत्तरोती शोभतो एवो गौतम पृच्छा ग्रंथ। आ ग्रंथ द्वारा कर्मना सिद्धांतों जीवननी अंदर में करेली विराधनाओं जीवननी अंदर में थई गयेली भूलो अने एना कारणे शुं परिणाम आवी सके एनु पहेलेथी जाणे के आपणने सावधान बनावा माटे मांगे छे। हाईवे ऊपर क्यारेक मुसाफरी करता हशो गाड़ी लईने त्यारे जोयुं हशे कि अगर बंपा आवानो होय अगर टन आवानो होय अगर कई मोटो वरांक आवानो होय अथवा तो अगर कोई पण एवी परिस्थिति आवानी होय एनु बोर्ड साइन बोर्ड पहले थी अर्धो किलोमीटर किलोमीटर पहले थी लगावी देवानी अंदर में आवे। हवे टोल प्लाजा आवानो छे हवे तमने अगर बंप आवानो छे हवे तमने अगर भयजनक वरांक आवानो छे अगर घाट आवानो छे घाट उतरवानो छे घाट चढ़वानो छे आवी बधी ज सूचनाओना साइन बोर्ड अगाऊ थी बतावी देवानी अंदर में आवे छे। हवे ए साइन बोर्ड आपणने जे रोड उपर गवर्नमेंटे मुक्या होय रोड ऑथोरिटी वाळाए जे मुक्या होय शुं आपणे डरावा माटे मुक्या छे नहीं सावधान करवा माटे। आगर बम्प छे सावधान बनी जजो आगर घाट चढ़वानो छे सावधान बनी जजो आगर भयजनक वरांक छे सावधान बनी जजो। ए जेम आपणने सावधान बनावा माटे पहेलेथी एलर्ट बनावा माटे आपणने बतावता होय छे तो एवी रीते गुरु गौतम स्वामी जी ए परमात्मा महावीर ने अलग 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 नगरों में जारे परमात्मा ना समावर्षण मंडायेला हसे ए भगवती सूत्र छे के जेनी अंदर में 60,000 प्रश्नों गौतम स्वामी ए पूछा हसे। एक विचारो गौतम स्वामी केटला बधा दयाथी अने करुणाथी भरेला हसे के जेमने जगतना जीवों ने समझावा माटे प्रभुना श्रीमुखेथी आ वातो कढावा माटे पोते सवालों पूछा अने प्रभुनी पासेथी जवाबों ने प्राप्त कर्या स्वयं जवाबों आपी सकता हता स्वयं चार ज्ञानना मालिक हता स्वयं सुतकेवली हता आ बधाना जवाब पोते पण आपी सकता हता परंतु नहीं इमने विचार्यू के प्रभुना श्रीमुखेथी आ जवाबों जगत ने जाणवा माटे मले जगतपतिना श्रीमुखेथी जगत ने आ जवाबों जाणवा माटे मले तो लोगों ने लागे कि नहीं भगवान महावीर की ऑथेंटिक बात छे बहु व्यवस्थित परमात्माए आ वात बतावेली छे एवं जगतना जीवों ने लागे एटला माटे 48 प्रश्नों एम लागे कि केटला सिंपल प्रश्नों छे प्रभु कया कर्म थी जीव नरकनी अंदर में जाए सेनाथी जीव स्वर्गनी अंदर में जाए सेनाथी जीव पुण्यशाली बने आवा बधा बहु सहेला अने बहु सहज सवालों परंतु जेनी पाछळनो लॉजिक जेनी पाछळना कारणों कदाच आपणने खबर नथी होती अने ए बधी ज वस्तुओ गुरु गौतम स्वामीजीए प्रभु महावीर ने पूछ्यु अने परमात्मा महावीरे एना जे उत्तरो आप्या एने कोई अज्ञात अने अनामी करता मुनि भगवंते आखा श्लोकनी अंदर में बनाव्या एटले 68 श्लोकनी अंदर में 64 श्लोकनी अंदर में 48 प्रश्नों समावेश करी देवानी अंदर में आव्यो अने जे आपणने ग्रंथ मळ्यो एनुं नाम छे गौतम पृच्छा ग्रंथ जेने आधारित आपणे 4 महीनाना प्रवचनों जाणवा छे एना द्वारा आपणे जीवननी कई विशिष्ट वातोने जाणवी छे अने सौ प्रथम सवाल गौतम स्वामीजीए प्रभु महावीरने ए पूछेलो हतो के परमात्मा कया कर्मथी जीव नरकनी अंदरमां जाय कया कर्मथी जीव नरकनो वासी बने छे नरक गामी बनी जाय छे। कोई कुदरतनी इच्छा नथी के आपणने नरकमां मोकले अने कुदरत ए पण नथी चाहती के तमे स्वर्गनी अंदरमां जाओ ए तो न्यूट्रल छे। कोई छरी एवं नहीं चाहती कि आनु पेट हूँ फाड़ी नाखू अने कोई छरी एवं नहीं चाहती कि आनु ऑपरेशन करूँ जेना हाथनी अंदर में छरी जसे ए प्रमाणे एनो उपयोग के दुरुपयोग थवानो। एम कोई पण कर्म
नहीं चाहतु कि आपने नुकसान करे, आपने हैरान करे, आपने दुर्भागी बनावे, आपने दुखी बनावे, आपने जीवन में निर्धन बनावे, आपने जीवन में असफल बनावे, एवी कोई कर्म नहीं चाहतु। आपने ए कर्म नो उपयोग एवो कर्यो, आपने जे कर्मना वर्गना एवी भेगी करी अने एना कारणे नरकना दुखो मारा तमारा ललाटे लखाई गया। एक वक्त नरकनी अंदर में जाओ एटले त्यांथी पाछा फरवानुं ओछामां ओछुं 10,000 वर्ष અને વધુમાં વધુ હાઈએસ્ટ કેટલા વર્ષો રહેવું પડે 33 સાગરોપમ। આ સાગરોપમ અને પલ્યોપમની દુનિયા એટલે અસંખ્ય વર્ષો રહેલા છે, અસંખ્ય વર્ષો, એનો હિસાબ કિતાબ કોઈ મળી શકે એમ નથી। એટલા વર્ષો નરકની અંદરમાં ગુજારવાના, આ ભવની અંદરમાં કરેલી નાનકડી ભૂલ એ પણ થોડા સમય માટેની। અને એક વાર સમજી રાખજો, કર્મના સિદ્ધાંતોની એક વાર સમજી રાખજો કે ભૂલ જેટલો સમય કરી છે તો પરિણામ કે સજા એટલો સમય ભોગવવાનું આવશે એમ નહીં આવે, એનાથી ઓછામાં ઓછી 10 ગુણી, 1,000 ગુણી અને 1,00,000 ગુણી ભોગવવાનું આવશે। સંસારમાં પણ જુઓ, માણસ પગથિયા ઉતરતો હતો, સીડિયા નીચે ઉતર રહ્યા હતા, એક પેડ ફિસલ ગયા, પગ લપસી પડ્યો ઓર આદમી સીધા ધરામ સે નીચે ગીર ગયા। અબ આપ સોચી, નીચે ગીરને કા સમય કિતના, સીડી ચૂકી જવાનો સમય કેટલો, પેર ફિસલને કા સમય કેટલા, 5 સેકન્ડ, 10 સેકન્ડ, 15 સેકન્ડ યા 1 મિનિટ, ઇસે જ્યાદા તો નહીં। 1 મિનિટ મેં નીચે ગીર ગયા। અબ ગીરને કે બાર જો શરીર મેં તકલીફ હોઈ, હડ્ડી યા ટૂટી યા કમર મેં કુછ ભી તકલીફ આ ગઈ, અને પછી જે બેડ રેસ્ટ કરવાનો આવે એ 6 મહિનાનો પણ આવે, 12 મહિનાનો પણ આવે અને વર્ષનો પણ આવે। એટલે કે 1 મિનિટની ભૂલ એની સજા 1 વર્ષ ભોગવવી પડે। જેમ રોગની અંદરમાં આ નિયમ છે તો કર્મ પણ કહે છે કે દોસ્ત આ ભવની અંદરમાં તે મજા ભલે થોડો સમય માની, કોકના લગ્નની અંદરમાં ગયા, લોન ઉપર ચાલ્યા, ચંપલ અને બૂટ પહેરીને ચાલ્યા, અપક્ષના ભોજન ખાવાની મજાઓ માણી, શરાબ પીવાની મજાઓ માણી, આ બધી મજા તું માણી લેજે દોસ્ત, કોઈ ના નથી પાડતા, પરંતુ એની જયારે સજા ભોગવવાનો વારો આવશે, 21 દશ ગુણિયો ફલમ જહન્ને ન, આવો શબ્દ મૂક્યો છે ઉપદેશમાલા ગ્રંથની અંદરમાં। એક કર્મ જીવનની અંદરમાં કર્યું, હવે કર્મની મજા માણવાનો સમય કેટલો, અરે મૂવી બહુ તો 3 કલાક ચાલે, કદાચ ખાનપાનની પાર્ટીઓ કદાચ 2-3 કલાક ચાલે, આ 3 કલાકની સજા 10,000 વર્ષ ઓછામાં ઓછી સહન કરવાની અને વધુમાં વધુ 33 સાગરોપમ જેટલી સહન કરવાની। સૈનિક રાજા હતા, જંગલની અંદરમાં શિકાર કરવા ગયા, હન્ટર બનીને ગયા, બાણ ખેંચ્યું, બાણ છોડ્યું, સનન કરતું બાણ છૂટ્યું અને હરણીને ઘાયલ કરીને બાણ આગળ નીકળી ગયું, હરણીના પેટને ફાડી નાખ્યું। પ્રેગ્નન્ટ ડિયર હતી, પ્રેગ્નન્ટ હરણી હતી, એના પેટમાંથી બચ્ચું જયારે તડફડતું બહાર પડ્યું, સૈનિક રાજાએ મૂછ ઉપર તાવ લીયા, દેખા દેખી મેરી તાકાત, એક બાણ ઓર દો જણકો મેને ખતમ કરી દીયા। હવે તમે વિચારજો આ શબ્દ બોલવાનો સમય કેટલો લાગે, આ બાણ છોડવાનો સમય કેટલો લાગે, આ આની ઉપર પોસાવાનો, ગર્વ કરવાનો, ઘમંડ કરવાનો, આની ઉપર શેખી મારવાનો સમય કેટલો, વધીને 5 મિનિટ કે 10 મિનિટ। અત્યારે એ સૈનિક રાજા ત્રીજી નરકની અંદરમાં તીર્થંકરનો આત્મા હોવા છતાં પણ નરકના કારમાં દુઃખોને ભોગવે છે, જે આપણે 2 દિવસ જોયું નરકના દુઃખોની દુનિયા, બહુ ભયંકર આ દુનિયા છે, એટલી ભયંકર કક્ષાની ત્યાં પીડા, વેદના, તકલીફો, ભય, ભૂખ લાગે છે, એટલા ભયંકર કક્ષાના રોગો ઉદયની અંદરમાં આવે છે। લોક પ્રકાશ ગ્રંથની અંદરમાં લખ્યું છે કે 7મી નરકની અંદરમાં, નરકની અંદરમાં 21 સાથે રોગો કેટલા ઉદયની અંદરમાં હોય, એક સાથે આ ધરતી ઉપર આપણે માનવ છીએ, એક સાથે રોગ કેટલા ઉદયની અંદરમાં આવે, કદાચ ચક્કર આવે, માથું દુખે, હેમરેજ થાય, બ્લડ કેન્સર થઈ જાય, એટેક આવે, કેન્સર આવી ગયું, ડાયાબિટીસ આવી ગયું, આ બધા રોગો કદાચ એક સાથે આવી શકે છે, પેરાલિસિસ આવે, બહુ તો 2, 4, 5। હવે તમે સાંભળજો, નરકની અંદરમાં એક સાથે કેટલા રોગો ઉદયની અંદરમાં આવી શકે, એક સાથે એક જ શરીરની અંદરમાં આટલા રોગો ઉદયમાં આવી શકે છે, 5,68,99,584 રોગો ઉદયની અંદરમાં આવી શકે છે નરકના જીવને। એક તાવની અંદરમાં જો આપણે હેરાન પરેશાન થઈએ છીએ, એક કેન્સરની અંદરમાં જો આપણે હેરાન પરેશાન થઈ જઈએ છીએ, શરીરની અંદરમાં એક એક્સિડન્ટ થયો, ફ્રેક્ચર થઈ ગયું, અથવા તો મણકાની અંદરમાં દુખાવો થયો, કમરની અંદરમાં, રીઢની અંદરમાં દુખાવો થઈ ગયો, ન બેસાય, ન ચલાય, ન સુવાય, ન ઉભા રહેવાય, ન કશું જ કામ થાય, અને તમે જોજો
ન્યૂઝ પેપરોની અંદરમાં લખેલું હોય છે કે કેટલાય લોકો પોતાના રોગથી કંટાળીને આપઘાત કરી નાખે છે. એક રોગ અને જો માણસને મારી નાખવા માટે મજબૂર કરતો હોય, મરવા માટે મજબૂર કરતો હોય, તો વિચારીને જો શાંતિથી કે એકવાર રાત્રિ ભોજન કર્યું, વિરાધનાઓ કરી, કંદમૂળ ખાધા, અપક્ષના ભોજન કર્યા, બધા ચાવથી કર્યા, આનંદથી કર્યા, મજેથી કર્યા, જલસા સાથે કર્યા, અનુમોદના સાથે કર્યા, બીજાને સેલ્ફી પાડી પાડીને બતાવીને કર્યા, એના ફોટા અપલોડ કરીને કર્યા, બીજાની લાઈક મેળવીને કર્યા, દેવગુરુની આજ્ઞાની ઉપરવટ થઈને કર્યા, ચાતુર્માસની અંદરમાં કર્યા, પર્વની તિથિઓની અંદરમાં કર્યા, બેફામ બનીને કર્યા, બિંદાસ બનીને કર્યા, કોઈની પરવા પણ ન કરી, આ બધું તમે જીવનની અંદરમાં કર્યું, એ કરવાનો આનંદનો સમય કેટલો? 5, 15, 50 કલાક, 2 કલાક, 3 કલાક. પણ દોસ્તો યાદ રાખજો, આ નરકની અંદરમાં જયારે જવાનો વારો આવશે ત્યારે તારે રોતા પણ છે ને કર્મથી નહીં છૂટી શકે. લોહીના આંસુ પાડીશું. આજે અસંખ્ય નરકના જીવો માથા પછાડે છે, ગત ભવ યાદ કરાવે છે. ઓલો પરમાધામી એને એક એક વસ્તુ યાદ કરાવે. દોસ્ત દેખલે તેરે પાસે ચાન્સ થા, તેરે પાસ અવસર થા, તકથી તેરે પાસ સબકુશ કરને કા મોકા થા, તકથી અવસર થા, ચાન્સ થા, સબકુશ થા, તું કર ભી સકતા થા, મગર નહીં કરા ઓર મોજ મજા કરી, મસ્તી કરી, આવી જા મારી હાથની અંદરમાં. અને એ છે ને નરકની પીડા કરતા તો એને વધુ પીડા થાય છે આ ગયા ભવને યાદ કરીને. સારું, મેં કેમ ન કર્યું, મેને કયો નહીં કરા, વાય કયો નહીં કરા મેને, બસ આ અંદરથી જે પીડાની તસરો જે ફૂટે છે ત્યારે માથું પછાડવા સિવાય અને અફસોસ કરવા સિવાય કોઈ રસ્તો બચતો નથી. એટલે એક સાથે નરકની અંદરમાં જે રોગ ઉદયની અંદરમાં આવે છે, એક તાવ, એક કેન્સર, એક પેરાલિસિસ, એક હાર્ટ એટેક, એક બ્રેઇન હેમરેજ, આવા રોગો માત્ર એક આવે છે ને જો માણસ આખી જિંદગી દુખી દુખી બની જાય તો વિચારો, એકી સાથે 5,68,99,584 રોગ આટલા એક સાથે ઉદયમાં આવે છે નરકના જીવોને. 5 કરોડ રોગોથી શરીર ઘેરાયેલું હોય, 68 લાખ રોગોથી શરીર ઘેરાયેલું હોય, 99,000 રોગોથી શરીર ઘેરાયેલું હોય અને ઉપર વરી પાછા પ્લસની અંદરમાં 584 આટલા રોગોથી શરીર જ્યારે ઘેરાયેલું હોય, શું માણસને પીડા હોય, શું તકલીફ હોય, એ તો કલ્પના કરે એને ખબર પડી શકે. અને આવી નરકની અંદરમાં જીવ કેમ જાય છે, આ સવાલ જ્યારે ગૌતમ સ્વામીજીએ મારા તમારી જાગૃતિ માટે, જાણકારી માટે પૂછ્યો. ગૌતમ સ્વામીને તો ખબર હતી કે નરકમાં કેમ જવાય છે, સ્વયં નરકમાં નહોતા જવાના, એ તો એ ભવમાં સીધા મોક્ષમાં જવાના હતા. આજે તો મોક્ષમાં બિરાજમાન રહેલા છે, પણ એ ગૌતમ સ્વામીજીએ આ સવાલ પૂછ્યો તો પ્રભુના શ્રીમુખીથી જાણવા માટે મળ્યું કે દોષ 19 કારણો છે કે જેના કારણે માણસ મરીને નરકની અંદરમાં જઈ શકે છે. નથી જવું નરકની દુનિયાની અંદરમાં તો અત્યારથી સાવધાન બની જાઓ. આ નરકના દુઃખોને એકવાર વાંચી લેજો, એના અનેક પુસ્તકો બહાર પડેલા છે. નરક દુઃખ વેદના ભાઈ નીકળવા ન રહી બારી, નરકના દુઃખોની વેદના જે ભારી છે એની અનેકવિધ પુસ્તકો જ્ઞાન ભંડારની અંદરમાં આજે મળે છે. આ બધા જ પુસ્તકો વાંચી લેજો. કલિકુંડની અંદરમાં કુમારપારભાઈ વી સાહે, પૂજ્ય ગુરુદેવ ભુવન ભાનુ સુરેશ્વરજી મહારાજા દ્વારા સંકલિત એક પુસ્તક છે, નરક દુઃખ વેદના ભારી. આ પુસ્તક કલિકુંડ તીર્થમાં મળશે. ફોટા સાથે લખેલા પુસ્તકો, નરકની અંદરમાં કલ્પના કરીને, આ નરકના દુઃખોની કલ્પના કરીને ચિત્રકાર પાસેથી ચિત્રો દોરાવડાયા, એ વાંચતા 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 શરીરમાં ધુજારી આવી જાય, એનું જાતિ સ્મરણ જ્ઞાન નથી થતું, એ વધારે સારું છે. જો થતું હોત તો આજે માણસ રહી ન શકત, આજે માણસ જીવી ન શકત. 15 પ્રકારના પરમાધામીઓના બિહામણા ચહેરા, ડરામણા ચહેરા, ભયંકર ખોપજનક વાતાવરણ, ભયંકર કક્ષાનું હલકામાં હલકું વાતાવરણ, એની ગરમી, એની દુર્ગંધ, એના રોગો, એની ભૂખ, એનો ત્રાસ, એની પીડા, એની વેદના, એનું જે વિભત્સ વાતાવરણ, લોહી માસના જે લોચા ઉડેલા હોય, આજુબાજુમાં નદીઓ લોહીની વહેતી હોય, નકરું ગંધાતું વાતાવરણ, અંધકારમય વાતાવરણ, કોણ ક્યારે આવીને મારી જાય કાંઈ કહેતા કાંઈ ખબર ન પડે, સતત મારવાનું, કૂટડવાનું, અથડવાનું, ચીરાવાનું, ખતમ કરી દેવાનું, જાત જાતની પીડા નોન સ્ટોપ ચાલુ હોય, અને એવા લાખો કરોડો અબજો વર્ષ ગુજારવાના હોય નરકની અંદરમાં, આપણે કહેવું પડે કે પ્રભુ બીજી સજા આપજો, પણ પ્રભુ નરકની અંદરમાં મને નહીં મોકલતા, પ્રભુ કે નરકમાં નથી જવું, તો આ 19 કારણો એકવાર જીવનની અંદરમાં જાણી લે. પહેલા નંબરની ચર્ચા આપણે કરી,
જે એકેન્દ્રિય આદિ જીવોની હિંસા કરે છે, મારે છે, બિનજરૂરી રીતે ખતમ કરી નાખે છે. એકેન્દ્રિય જીવોને માત્ર પોતાનો સ્વાર્થ પોષવા ખાતર, પોતાનું પાપી પેટ ભરવા ખાતર, અરે જમવું છે, ભોજન લેવું છે તો અન્ય શાકભાજી છે એને પણ ખાઈ લો, પણ નોનવેજ અને જમીન કંદ કંદમૂળ આ લગભગ આજે જૈન કુલોની અંદરમાં પણ શરૂ થવાની અંદરમાં આવ્યું. જે કુલની અંદરમાં કીડી અને મકોડાને બચાવવાની વાતો હતી, કેટલો બધો અધોપાત થઈ ગયો, કેટલી બધી અધોગતિ થઈ ગઈ, કેટલા બધા આપણે નીચે ઉતરતા ગયા. કોઈનું માનવાનું નહીં, કોઈની વાત નહીં સ્વીકારવાની, બસ દુનિયાની સામે સારું લગાડવા માટે. નોનવેજ ખાનારા જૈનો પણ આજે મળ્યા છે, જોયા છે મેં, અને એ લોકોને છોડાવ્યું છે. એના માતા પિતા રડે છે, ગુરુદેવ ઘરની અંદરમાં અમે ઉકાળેલું પાણી પીએ છીએ અને ગુરુદેવ આ લોકો હોટલની અંદરમાં જઈને નોનવેજ અને શરાબ પીને આવે છે, શું હાલત છે. આ શિક્ષણોના કારણે દૂર દૂર દેશાંતરોની અંદરમાં ભણવા જવાના કારણે આજુબાજુની અંદરમાં એવા દોસ્તારો મળી ગયા, એવી બહેનપણીઓ મળી ગઈ, એવી છોકરીઓના પરિચયની અંદરમાં હું છું, એવા પરિવારો માતા પિતાઓ દીકરીઓ લઈને મારી પાસે આવ્યા છે સમજાવવા માટે. ગુરુદેવ સમજાવો, આ દીકરી સ્મોકિંગના રવાડે ચડી ગઈ છે. ગુરુદેવ હુક્કા બારની અંદરમાં જાય છે, અરે સ્ત્રી થઈને બેન તમારા પેટની અંદરમાં તો આવતીકાલે જૈન શાસનનું ભવિષ્ય પાકી શકવાનું છે. અગર તમે સંયમી નહીં બનો, સાધ્વીજી નહીં બનો, આવતીકાલે સંસારની અંદરમાં જશો, લગ્ન કરશો, તો આ હિન્દુસ્તાનનું ભવિષ્યનો એક બાલક, જૈન શાસનનો ભવિષ્યનો આચાર્ય તમારા પેટમાંથી બેન પાકવાનું છે. તમે તો રત્નકુક્ષી માતા છો બેન, તમારા પેટની અંદરમાં બાલક આવવાનું. તમે અત્યારથી ધુમાડાના સિગરેટના ધુમાડા તમારા પેટની અંદરમાં નાખશો, તમારા બાલકને આવું તમે શીખવાડશો. પણ એ છોકરીઓને જ્યારે સમજાવે છે ત્યારે બહાર તો આવે છે, પરંતુ એને પૂછીએ બેન કેમ આવું શરૂ કર્યું, કોના કારણે? બસ કોલેજની અંદરમાં ગયા, દોસ્તારો મળ્યા, પાર્ટીઓની અંદરમાં ગયા, મજાઓ કરી, માતા પિતાને વગર કહીએ નીકળી ગયા. લોનાવાલા, ખંડાલા, એટલું મોટું મુંબઈ છે, મુંબઈના કયા ખૂણામાં ગુરુદેવ કઈ હોટલમાં પહોંચી જઈએ શું ખબર પડે. અને ત્યાં ગયા પછી અમારી આ પાર્ટીઓ ચાલે, અમારી આ મજાઓ ચાલે, અને ગુરુદેવ બેફામ ભરીને જિંદગી જીવ્યા છો, ભલે જીવ્યા, પરંતુ કર્મ રાજા કોઈની શરમ નહીં રાખે. એટલે પહેલા નંબરમાં એકેન્દ્રિય જીવોની જે આપણે બિનજરૂરી વિરાધના કરી, નંબર ટુ બીજા નંબરની અંદરમાં આવે છે અસત્ય વચન બોલ્યા, જૂઠ બોલવાની અંદરમાં ગયા, જૂઠું બોલતા ગયા વગર કારણે. ચલો એવું બહુ મોટું હોય અને કદાચ જૂઠું બોલે તો વાત બરોબર છે, પણ મોબાઈલ આવ્યા પછી તો જૂઠું બોલવાનું જાણે કે ખૂબ વધી ગયું. ક્યાં છો? હોય છે ઘરની અંદરમાં અને કહેતો હોય છે કે હું બહાર છું, હોય છે બહાર અને કહેતો હોય છે કે હું અત્યારે ઘરની અંદરમાં છું, બસ હમણાં નીકળ્યો, હમણાં બસ રોડ ઉપર જ છું, હજી તો ઘરમાં બેઠો હોય, હજી તો ઘરમાં સૂતો હોય અને એમ કહી દે કે બસ રોડ ઉપર છું, શું ખબર પડે. મોબાઈલ આવ્યા પછી સૌથી વધુ જૂઠ બોલવાનું શરૂ થઈ ગયું અને આ જૂઠું બોલવાના કારણે પણ જીવ નરકની અંદરમાં જઈ શકે છે. આવું પરમાત્મા માવીને ગુરુ ગૌતમ સ્વામીજીને જવાબની અંદરમાં બતાવેલું છે. ત્રીજા નંબરની અંદરમાં આવે છે કે ચોરી કરે, ટેક્સની ચોરી, પોતાના ઘરમાંથી પૈસાની ચોરી, અને માત્ર ધનની ચોરી નહીં સમજી લેવાની, ચોરી એટલે ચોરી માત્ર આવી ગયું, કામ ચોરી પણ કરે, કામથી દૂર ભાગે, જવાબદારીથી દૂર ભાગે. કામ કરવું ન હોય એટલે બાના કાઢીને ઘરની અંદરમાં સૂઈ જવાનું કે આજે મને માથું દુખે છે, આજે મને પગ દુખે છે, આજે મને પેટ દુખે છે, આજે મને ફલાની ચીજ થાય છે, અને આવું કરી અને બાના કાઢી અને જે પોતાએ કામથી દૂર ભાગે, આને પણ કામ ચોરી કહેવાય. ચોરી એટલે માત્ર પૈસાની ચોરી નહીં સમજી લેવાની, ઘણી જાતની ચોરી આવે. તમે કોકના જીવનમાંથી એનું હાસ્ય ચોરી લીધું, એના જીવનની ખુશી અને ચેનને ચોરી લીધા, એના જીવનનો આનંદને ચોરી લીધો, આ બધી પણ ચોરી ગણાય છે. અને પૈસાની ચોરી, કદાચ કોકના પાકીટમાંથી પૈસા ઉપાડી લીધા, ખબર પણ ન પડી, એક જ ઘરની અંદરમાં રહેનારી વ્યક્તિઓ એકબીજાના પૈસા ચોરતા હોય છે, આવું પણ બની શકે. કોણ કોને પૂછવા જાય, કોણ કોને પૂછવા જાય, અને આની સાથે જૂઠું પાછું આવી જ જાય. ચોરીની સાથે જૂઠ જોડાયેલું છે, ચોરી કરી કોણ કબૂલ કરવાનું, હા મેં ચોરી કરી છે, ખરાબ લાગે એટલે પછી જૂઠ બોલવાનું, નહીં નહીં મુજે પતા નહીં. અને એ ચોર જ જાણે કે સાવકાર બનીને આપણી સાથે એ પૈસા શોધવાની અંદરમાં કામે લાગતો હોય છે. અને સાથે માયા પણ આવી ગઈ, એક ચોરી કરી સાથે દંભ આવી ગયો, એક ચોરી કરી સાથે માયા આવી ગઈ, એક ચોરી કરી સાથે જૂઠ બોલવાનું પણ આવી ગયું. વિચારજો એક ચોરીની સાથે કેટલા પાપો અંદરમાં ઇનબિલ્ટ આવી જાય છે, સાથે જોડાઈ જાય છે, ગોઠવાઈ જાય છે. એટલે ભગવાન કહે છે
કે એક પાપથી આપણે અટકતા નથી, એક વાર પાપના રસ્તે ગયા એટલે બીજા નવા નવા પાપો આપણને ચોંટતા જવાના, લાગતા જવાના, સાથે સાથે જોડાતા જવાના. એટલે ત્રીજા નંબરની અંદરમાં ભગવાન કહે છે કે નરકની અંદરમાં જવાનું ત્રીજું કારણ છે ચોરી કરવાનું. ઘરમાંથી પત્નીએ પતિના જેબમાંથી પૈસા ચોર્યા, અથવા તો પતિએ પણ પત્નીના પૈસાને દબાવી લીધા, થાપણ મોસો કીધો, કોકના પૈસા ગીરવે મૂકેલા હતા આપણે એને પાછા ન આપ્યા, એને ટટડાવી નાખ્યો, કોઈ વિધવાના પૈસા હતા વિશ્વાસથી તમને બેંકના બદલે તમને ધંધામાં રોકાણ માટે આપેલા હતા, તમારે એને વ્યાજ આપવાનું હતું, વ્યાજ તો આપવાનું બંધ કર્યું, મૂડી જયારે માગવા માટે આવી ત્યારે એની લાચારીનો ફાયદો ઉઠાવ્યો, એની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો. અને અત્યારે મોટા ભાગે જેટલા પણ શાવકો મને મળ્યા છે, બે વસ્તુ મેં જાણી છે, કાં કોકના પૈસા એમને દબાવ્યા છે, કાં એના પૈસા કોક દબાવીને બેઠેલું છે. એકાદ વ્યક્તિ એવી જોવા નથી મળી કે જેના માથે દેવું ન હોય, જેના માટે કરજો ન હોય. અરે તમે કોકના પૈસા લીધા તો પૈસા આપી દેવા પડે, આ ભવની અંદરમાં નહીં આવો તો ભવાંતરમાં એના ઘરની અંદરમાં કૂતરા ગધેડા બની અને એના ઘરના બધા કામ કરવા પડશે. યાદ રાખજો, આ હું નથી કહેતો, ગ્રંથકારો કહે છે કે આ ભવની અંદરમાં કોકનું રાખેલું દેવું જો આ ભવની અંદરમાં નહીં ચૂક્યું, એનો કરજો નહીં ચૂક્યો, એના ચોરેલા પૈસા જો પાછા ન આપ્યા તો આવતા ભવની અંદરમાં તમને કુદરત એના ઘરની અંદરમાં નોકર બનાવી, એના ઘરની અંદરમાં સર્વન્ટ બનાવી, એના ઘરનો ગુલામ બનાવી, એના ઘરના ગધેડા કે કૂતરા બનાવીને તમારી પાસે બોજો ઉપાડાવીને બધો ચક્કર વસૂલ કરાવશે. યાદ રાખજો, આ ચીજ ભલે મગજમાં ન બેસી હોય, આજની તારીખમાં અગર કોકના પૈસા દબાવીને બેઠેલા હો, આપવાની શક્તિ હોય તો એને આપી દો, સાભાર આપી દો, ભાઈ લઈ જાય, કદાચ વ્યાજ આપવાની શક્તિ નથી તો મૂડી પણ આપી દો, ભાઈ મૂડી શક્તિ હોય તો બંને સાથે આપી દો. ઘણા એવા છે બસ લોભ ખાતર, અરે મને એવા પણ લોકો મળ્યા છે કે ગુરુદેવ ગુસ્સો તો વધારે એટલા માટે આવે છે કે અમારા લાખો કરોડો રૂપિયા દબાવીને બેઠેલો છે અને આ બાજુ એ ચડાવવા બોલે છે, આ બાજુ એ મંદિર અને મૂર્તિઓ ભરાવે છે, આ બાજુ એ છરીપાલી સંઘ અને ચોમાસા કરાવડાવે છે, ગુરુદેવ મોટા મોટા ચડાવવા બોલે અને અહીંયા અમારા પૈસા ભરતા નથી. અરે એ તો છોડો, દેરાસરની અંદરમાં ચડાવવા બોલ્યા પછી પણ વર્ષો સુધી પૈસા નહીં ભરનારી વ્યક્તિઓને મેં જોઈ છે, સુરતમાં પણ જોઈ, નવસારીમાં પણ જોઈ, અમદાવાદમાં પણ જોઈ, મુંબઈની અંદરમાં પણ જોઈ, જ્યાં જ્યાં ફરતો ગયો લાખો અને કરોડો રૂપિયાની બોલી બોલ્યા છે, મોટા મોટા વર્ષિતપોના લાભ લીધેલા છે, વર્ષિતપ પતી ગયા, વર્ષિતપ પૂરા થઈ ગયા, એના પારણા પણ થઈ ગયા અને એ થયા પછી મહિનાના મહિનાઓ વીતી ગયા પછી પણ હજી એ પોતાના પૈસા પેઢીમાં જમા નથી કરાવતા. આપણે એક જાતની સંઘની ચોરી છે, માત્ર બજારની ચોરી નહીં સમજવાની, પૈસાની ચોરી નહીં સમજવાની, આ સંઘના તમે દેવાદાર બન્યા, તીર્થંકર પરમાત્માને પૂજિત શ્રી સંઘ અને તમે એના દેવાદાર બન્યા, તમે એના પૈસા બાકી રાખ્યા અને બાર જલસા તો ચાલુ છે, નવી કાર લાવવાની, નવા કપડા લાવવાના, વેકેશનની અંદરમાં આઉટ ઓફ ઇન્ડિયા બાર જર્ની કરી આવવાની, વર્લ્ડ ટૂર કરી લેવાની અને એ બધા જલસા કર્યા પછી સંઘવાળા જયારે આગેવાનો કે ઉઘરાણી કરે, ભાઈ પૈસા બાકી છે, તમે વર્ષિતપના મુખ્ય લાભાર્થી બન્યા હતા, ભાઈ તમે ઓલો ચડાવો લીધેલો હતો, ભાઈ તમે શ્રેયાંશ કુમાર બનેલા હતા, બાક્ષારી તમે આવો લાભ લીધેલો હતો, તો મૂર્તિ અને મંદિર ભરાવેલું હતું દોસ્ત, તમે આ લાભ લીધેલો, હા ભરુંગા ને, કાં જાને વાલા હું, બસ અભી થોડી વ્યવસ્થા હો જાયગી કર લુંગા. એને એને નવી કાર લાવી શકાય છે, નવા કપડા પહેરી શકાય છે, બહારગામ ફરવા જઈ શકાય છે, નવા મકાનો લઈ શકાય છે, નવી દુકાનો લઈ શકાય છે, પરંતુ સંઘના પૈસા નથી ભરાતા. અગર આવું બાકી હોત તો હું તમને કહું આજે જ પેઢીમાં જઈને દોડી જાઓ, હાથ જોડીને સંઘની માફી માગો, પરમાત્માની માફી માગી લો, પ્રભુ અજ્ઞાની હતો, આજે જ્ઞાન આવ્યું, આજે બધા જ પૈસા વ્યાજ સાથે મારે પૂરા ચૂકવી દેવા છે, અગર ન ચૂકવ્યા તો યાદ રાખજો એવા આપણે દેવાના ભાગીદાર બની જવાના છીએ, એવા માથા ઉપર કરજા આવી જવાના છે. હું તમને છે ને આ માટેની આવતીકાલે એક નાનકડી કથા બતાવીશ, શાસ્ત્રોની અંદરમાં બતાવેલી એક કથા કે નાનકડું દેવ દ્રવ્યનું દેવું કેટલા મોટા કરજાની અંદરમાં માણસને ફેંકી દીધો છે, આવતીકાલે બતાવીશ, કારણ કે કથા લાંબી છે. માટે ઘણાને દેવ દ્રવ્યના પૈસા બાકી છે, ઉપધાનની બોલી બોલ્યા, પહેલી માળા ભરી અને પૈસા નથી ભર્યા, પરમાત્માની પ્રતિષ્ઠાનો ચડાવો બોલ્યા, પ્રતિષ્ઠા થઈ ગઈ, તકતી ઉપર નામ પણ આવી ગયું, એના હાર તોરાને બહુમાન પણ લઈ લીધું, એના ફોટા પણ પડાવી લીધા, એની વાવા પણ લઈ લીધી અને એના સત્કાર પણ થઈ ગયા અને હજી એના પૈસા પેઢીમાં ભરવાના બાકી છે. શું થશે ભવાંતરની વિચારજો,
एक मात्र नानकड़ा धर्मना क्षेत्रना पैसा नथी भर्या एना कारणे शुं हालत थाय छे ए कथा हूँ तमने आवती काले बतावानुं छुं। अने आ जाण्या पछी शरीर में धुजारी आवी जाय हूँ तो कहूँ ज्यां ज्यां तमे आ प्रवचनो सांभळो छो तमारा अथवा तो तमारा कोई मित्रना कोई दोस्तना कोई फ्रेंडना तमारा कोई सगा संबंधीना तमारा कोई परिवारजनोना कोई रिश्तेदारोना पैसा अगर भरवाना बाकी छे धर्मना खाताना चढ़ावो लीधो एनो बहुमान पण लई लीधुं एनी वावा पण लई लीधी ए तपस्या पूरी पण थई गई अने एना पछी महिनाओ वीती गया पछी पण जो चढ़ावाना पैसा पेढ़ीमां जाणी जोईने नथी भरता शक्ति होवा छतां पण नथी भरता पाछा बीजा नवा चढ़ावा तो लेवाना चालू छे एना पण दोस्त नवा चढ़ावा मत लो ने पहेला जूना पैसा भरी लो नथी जरूर तमारे एवा पैसानी जैन संगने पहेला तमारा जूना पैसा भरी लो माथा उपरनो आ देवू लईने अमानो अचानक अचानक आयुष्य पूरू थई गयुं अचानक मरी गयो आ माथानुं देवू लईने क्यां जवानुं। अरे दुनियाना देवा उतारवा माटे पण कूतरा बलाड़ा अने गधेड़ा बनवू पड़तुं होय छे तो आ धर्मनुं देवू उचकवा माटे पूरू करवा तो शुं कयो अवतार नहीं लेवो पड़े ए आपणा माटे सवाल छे। गुलाम बनावशे नौकर चाकर बनावशे नौकरी बनावशे त्रास आपी आपीने बधा कामो सहन करवा पड़शे अने ए वखते रड़ता पण नहीं आवड़े आंखमांथी आंसू पण नहीं पड़े त्यारे विचारी लेवानुं के कोईक भवनी अंदरमां बाकी रहेलू देवू चूकवू आ बधुज आ भवनी अंदरमां कुदरत आ रीते वसूल करावड़ावे छे। कुदरतनुं पठाणी व्याज छे याद राखजो ए नहीं छोड़े मने तमने कोईने पण नहीं छोड़े अने प्रभु कहे छे के चोरी करवाथी नरकनी अंदरमां जवाय छे आ मारू तमारू विधान नथी। गुरु गौतम स्वामीए पूछेला सवालनी अंदरमां प्रभु महावीरे आ जवाब आपेलो छे के चोरी करवाना कारणे माणस नरकनी अंदरमां जई शके छे अने धर्मरा क्षेत्रनी चोरी तो और मोटी कहेवाय और भयंकर कहेवाय। चढ़ावा एवाज बोलवाना के जे पैसा तमे सांजे भरी सको चढ़ावा तमारे एवाज बोलवाना के जेना पैसा तमे बीजा दिवसे तीजा दिवसे अठवाड़ियानी अंदरमां भरी सको। नवसारी में हमणा वर्षितप कराव्या चिंतामणिश्री संघनी अंदरमां मधुमती संघमां चिंतामणि भगवानी मिश्रानी अंदरमां अने वर्षितपनी जे बोलीओ बोलावी बहु मोटा फिगरनी अंदरमां चढ़ावा थया बोलीओ थई एमांथी केटलाक महानुभावो एवा सज्जन अने सारा पण देख्या एवा गुणियल देख्या के चढ़ावो बोल्यो नथी अने कलाकनी अंदरमां ए लाखोनी रकम पेढ़ीनी अंदरमां जमा करावी दीधी छे। आमांथी तो आपणे शीखवा जेवुं छे के आपणा पैसा बाकी छे आपणे बोली बोल्या छे आपणे मुख्य लाभार्थी बन्या छे अने आपणे पैसा नहीं भरीए तो आ माथा उपरनुं देवुं केवी रीते चूकवाशे। आ अंतराय कर्मां आवता भोगमां जे पीड़ा आपे छे जे परेशानी करे छे ए कथा हूँ तमने आवतीकाले बतावीश। सांभळता सांभळता आश्चर्य लागे आटली नानी सजा आटली नानुं गुनो अने आटली मोटी सजा मळे बस कारण के कर्मनो सिद्धांत छे के भले अल्प समय माटे पण तमे गुनो के अपराध कर्यो एनुं परिणाम तो तमारे दीर्घकाल सुधी भोगवुं पड़शे। चलो नंबर चार चोरी करता होय नंबर त्रण में चोरी आव्यु नंबर चार नी अंदर में आवे छे परस्त्री गमन बहु सहज बनी गयुं छे। सीरियलो मूवी नी अंदर में आवी कहानीओ वे बतावानी अंदर में आवे छे आवा अफेर चाले आवो एक पात्र जीवन नी अंदर में चाले जे दुनिया थी अजाण्यो होय दुनिया थी दूर राख्यो होय अने एक खानगी नी अंदर में आवा संबंधो चालता होय अने परस्त्री गमन ना कारणे जे परी पछी ज्यारे एनो भांडो फूटे पछी ज्यारे एमांथी वात लीक थाय अने समाजनी अंदरमां अपघात करवाना वारा आवे सुसाइड करवाना वारा आवे खून करवाना वारी लेवा आवे पतिने खबर पड़े के मारी पत्नी कोई तीजानी साथे कोई बीजी व्यक्तिनी साथे संबंधनी अंदरमां चालू छे अने पछी पति एनुं जे खून करावडावे पत्नी पण जेलमां जाय ओलो प्रेमी पण जेलमां जाय अने तोणे तोणे व्यक्तिओ जेलनी हवा खाय अने आ बाजु आखो परिवार एक विखरी जाय। आ परस्त्री गमनना कारणे जे संताप उभा थाय जे संकलेश उभा थाय जे परिवारनी अव्यवस्थाओ उभी थाय समाजनुं असंतुलन पैदा थाय अने समाजनी अंदरमां जे अव्यवस्थाओ अने अराजकताओ जे उभी थाय छे एना नतीजा स्वरूपे आ नरकना आयुष्य बंधाय छे। तमे आखी समाजनी व्यवस्थाने खोरवी देवानुं काम कर्युं एक स्त्री ज्यारे कोकनी बनी छे हवे एनी उपर आपणे नजर पण न मुकाय ए हवे आपणा माटे परस्त्री बनी गई हवे बीजानी स्त्री रहेली छे। एक मात्र रावणे सीता ने मात्र परस्त्री गमन कर्युं नथी खाली परस्त्री ने उपाड़ी ने लई आव्यो अने एना कारणे करोड़ों अबजो माणसोना जान गया युद्धनी अंदरमां सैनिकों हुमाई गया। एक सीता माता ने उपाड़ी ने लावाना कारणे हजी तो परस्त्री गमन कर्युं नथी मात्र परस्त्री ने उपाड़ी ने लई आव्यो अने एना कारणे
ઇતિહાસનું રામાયણનું મોટું યુદ્ધ રચાઈ ગયું, આખી રામાયણ પેદા થઈ ગઈ અને એના કારણે અબજો માણસોના જાન ચાલી ગયા. આ જાણ્યા પછી પરસ્ત્રી ગમનની અંદરમાં સાવધાન બની જવાનું. પરંતુ આજની સિરિયલો એવી બનતી હોય છે, વેબ સિરીઝો એવી બનતી હોય છે, મૂવીઓની અંદરમાં પણ એવા પાઠો અને કેરેક્ટરો બતાવતા હોય છે કે આવું તો એકાદ જીવનમાં ચાલે, આવું તો હોય જ, આવું તો ચાલ્યા કરે, ખાનગીમાં આવા સંબંધો ચાલે, પછી મનની સાથે સમાધાન કરી. અને એટલા બધા પરસ્ત્રી ગમનના અને પરપુરુષ ગમનના જે અત્યારે એક વાયરો ચાલ્યો છે, લોકો જ્યારે આલોચના લેવા માટે આવે ત્યારે ખબર પડે કે કેટલા હદે આ દૂષણ સમાજની અંદરમાં ઘર કરી ગયું છે, કેટલું ઊંડું ઘૂસી ગયું છે. સારા સારા પરિવારોની અંદરમાં આ દૂષણ જોવા માટે મળે છે. એના કારણે સમાજની અવ્યવસ્થા, પરિવારની અંદરમાં અરાજકતા, પરિવારો તૂટી જાય, સંકલેશો ઉભા થાય, સમાજની અંદરમાં અનીતિનું પ્રવર્તન થાય, પોતે જીવનમાં હેરાન થાય, આખા પરિવારને હેરાન કરવાનો, સમાજમાં બદનામી સહન કરવાની, ડરી અને ગભરાઈને જિંદગી જીવવાની. અરે એના કરતા થોડી હિંમતથી જિંદગી જીવી લો, થોડુંક મનને મનાવી અને જે આપણો પુરુષ છે અથવા તો જે આપણી સ્ત્રી છે બસ એમાં સંતોષ માનો. એટલા માટે પરમાત્મા એક શબ્દ મૂક્યો છે, સ્વદારા સંતોષ વ્રત, પોતાના પતિ અને પોતાના પત્નીની અંદરમાં સંતુષ્ટ રહેવાનું. આ સમાજની વ્યવસ્થા છે, આ નીતિ વ્યવસ્થા છે, આ ધર્મ વ્યવસ્થા છે, આ આ સમાજ વ્યવસ્થાને તોડવાનું પાપ નરકની સુધી આપણને પહોંચાડવાનું કામ કરે છે. નંબર પાંચ, પાંચમા નંબરની અંદરમાં આવે છે બહુ પાપ પરિગ્રહની અંદરમાં જે આસક્ત છે. આ નરકની દુનિયાની વાતો જાણવા જેવી છે. આ ચેપ્ટરને હજી આપણે આવતીકાલે લંબાવીશું. આવા ટોટલ પરમાત્માને 48 પ્રશ્નો પૂછ્યા છે અને એની સામે પરમાત્માએ એક એક વસ્તુના કારણો અને રીઝન અને લોજિક બતાવેલા છે. ચલો આપણે પાંચ સુધી જોયું, ચાર સુધી જોયું કે એકેન્દ્રિયાદી જીવોની હિંસા કરે, અસત્ય વચન બોલે, ચોરી કરે અને પરસ્ત્રી ગમન કરે. હવે પાંચમા નંબરની અંદરમાં બહુ પાપ પરિગ્રહની અંદરમાં જે આસક્ત છે એ અંગેની વાત આપણે આવતીકાલે વિચારીશું. ભટાર શ્રી સંઘની અંદરમાં ચાતુર્માસ મજેથી ચાલે છે. રોજના પ્રવચનો 9-10 શ્રી સંઘની અંદરમાં મરડિયા આરાધના ભવનની અંદરમાં ચાલે છે. ખૂબ બહોળી સંખ્યાની અંદરમાં ગઈકાલે ગૌતમ વંદના હતી. ગૌતમ સ્વામીજીનું પ્રવચન હતું, 1.5-2 કલાકનું ગૌતમ સ્વામીજીનું પ્રવચન કર્યું. લગભગ 550 થી વધુ લોકો કાલે પ્રવચન સાંભળવા માટે આવેલા હતા. ખૂબ સુંદર મજાનું ચાતુર્માસ ચાલે છે. સુરતની અંદરમાં રહેતા હો તો 9-10 પ્રવચન સાંભળવા માટે ભટાર શ્રી સંઘની અંદરમાં આવી શકો છો. આજે રવિવાર છે, આજે રવિવારે પણ 2-2.25 કલાકની આજે રવિવારે શિબિર રહેલી છે. એ અંગેની બીજી વિશેષ વાત આપણે આવતીકાલે કરીશું. એ જ મંગલ કામના મંગલ ભાવના, જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ.